કેમ છો ફ્રેન્ડ્સ? આજે આપણે છે ને ટ્રેઝર ફૂડના કિચનમાં ગુવારમાંથી કાચરી બનાવતા શીખીશું. શિયાળામાં આ કાચરી ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો તે માટે ગુવાર કેવો લેવો, તેની સુકવણી કેવી કરવી અને કેવી રીતે તેને ફ્રાય કરવી, આ બધી જ પ્રોસેસ મેં રેસીપીમાં બતાવી છે. તો એક પણ સ્ટેપ તમે ભૂલી ન જતા, પૂરેપૂરી કમ્પ્લીટ રેસીપી જોશો તો મારા જેવી જ કાચરી થશે. તો ચલો રેસીપી તરફ જઈએ. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું નિરાલી દુધાળ. ટ્રેઝર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો ગુવારની કાચરી બનાવવા માટે સૌપ્રથમ આપણે ગુવારની પસંદગી કરીશું કે કેવો ગુવાર લેવો. તમને ખબર છે કે આ ગુવારની કાચરી છે ને ખૂબ જ સરસ સોફ્ટ અને કડકડી બને છે. બાળકોને તો ખૂબ ભાવે, માંગીને ખાઈ જાય, અને તળાતી હોય ને ત્યાં તો ખાવા જ મળે. તો અહીં ગુવાર છે ને મેં 422 ગ્રામ જેટલો લીધો છે અને એને છે ને ધોઈને મેં એક મોટા વાસણમાં મૂક્યો છે. તો હવે આ ગુવાર છે ને તે આપણે જાડા પટ્ટાવાળો લેવાનો છે, જુઓ, જેથી તે સુકાઈ જાય ને તો તેની સાઇઝ થોડી પ્રોપર રહી શકે. જો પતલો લેશો ને તો એકદમ પતલો બની જશે સુકાઈને. હવે આ ગુવારમાં આપણે મીઠું કરીશું. તો અહીં મેં ટાટા મીઠું લીધું છે. થોડું ખારું હોય ને તેવું મીઠું લેવાનું. તો 2 થી 3 ચમચી જેવી તમે ખારું પસંદ કરતા હોય એવી તમે લઈ શકો. અત્યારે મેં 2 ચમચી જેટલું મીઠું લીધું છે અને જો ગુવારમાં આ રીતે મસળવાનું. હવે થોડો ટાઈમ જાય, માનો કે 2-3 કલાક જાય અને ગુવાર સેજ ચાખી જુઓ, તમને સેજ મોળો લાગે તો તમે હજી 2 થી 3 ચમચી જેટલું મીઠું એડ કરી શકો છો. તો આવી રીતે છે ને ગુવારમાં બધું આમ ચોળીને મિક્સ કરી દેવાનું. આ સ્ટેપ ખાસ કરવાનો, એટલે બધા જ ગુવારમાં મીઠું છે ને ખૂબ જ સરસ ભળી જાય. અને આવી રીતે પણ તમે ઉછાળીને પણ મિક્સ કરી શકો છો. અને હવે છે ને આપણે આ ગુવારને 1 કલાક માટે ઢાંકી દેવાનો છે. હવે 1 કલાક થઈ જાય ને પછી આ ગુવારને આપણે પાછો ખોલી લેવાનો અને જોવાનું કે ધીમે ધીમે જ આ મીઠામાંથી પાણી થવા લાગશે. તમે જોઈ શકો છો. બસ આવી રીતે જ આ પાણીમાં છે ને ગુવાર આ રીતે બોળેલો રહેશે એટલે મીઠું ધીમે ધીમે ચડવા મળશે. તો ફરીથી કલાક છે, 2 કલાક છે, આ રીતે ચોળતો જવાનો અને ફરીથી તેમાં મીઠું મિક્સ થાય તેવી પ્રોસેસ આપણે કરતી જવાની. પછી ફરીથી ઢાંકી દેશું. આવી રીતે 2 કલાકે કરતું જવાનું હોય છે. અને શુક્રવારે છે ને હું આવી એક પોસ્ટ શેર કરું છું જેમાં 5 રેસીપી મેં કીધેલી હોય છે અને તમારી મનગમતી રેસીપી પર તમારે વોટ આપવાનો હોય છે. તમને ગમે તે પણ રેસીપી તમે મને કોમેન્ટમાં કહી શકો છો. અને આ રેસીપી હું સોમવારે શેર કરતી હોઉં છું. તો ખાસ આ રેસીપી જોજો અને વોટ આપજો. અને હવે બધું જ ગુવાર આવી રીતે ચોળાઈ જાય ને ત્યારબાદ છે ને સાંજના સમયે તમારે એકદમ ખાટી હોય ને એવી છાશ તેમાં એડ કરી દેવાની. તો અહીં આપણો 500 ગ્રામ જેવો ગુવાર હતો, તો એમાં 1 લીટર જેવી છાશ એડ કરીશું અને બધો જ ગુવાર આ રીતે થોડો ડૂબે એવી રીતે આપણે સેજ હાથથી પ્રેસ કરી દેવાનો. તમે છે ને સાંકડા વાસણમાં પણ કરી શકો છો. અત્યારે તમને બતાવવા માટે મેં મોટું વાસણ લીધું છે. હવે ફરીથી ઢાંકી દેશું અને સવારે ખોલીશું. આ રેસીપી છે ને મેં બપોર પછીના ભાગમાં 2 વાગે બનાવી હતી. અને જુઓ, મેં સાંકડું વાસણ લીધું છે ને અંદર એક બીજું વાસણ પાણીથી ભરીને મૂક્યું હતું, જેથી શું થશે કે બધો જ ગુવાર છે ને છાશમાં સારી રીતે ડૂબી જશે અને તેનો કલર ચેન્જ થઈ જશે. અને છાશ નાખવાનું કારણ શું હતું ખબર છે તમને? કે કાચરી તમે જ્યારે તળો છો ને ત્યારે તે અંદરથી પોચી રહે છે અને તે કડકડી બને છે અને તે કલરમાં પણ સારી એવી રહેશે, નહીંતર તો બ્લેક પડી જશે. હવે આ બધી જ છાશ આપણે કાઢી લેવાની છે. એક છાવણીની અંદર કાઢી લેશું અને તેને થોડી વાર માટે આપણે નિતારી લેવાની છે. તો આ રીતે નજીકથી તમને બતાવી જવું. જુઓ કેવો સરસ કલર ચેન્જ થઈ ગયો છે અને કેટલી મસ્ત લાગે છે. આ કાચરી તમે જરૂરથી બનાવજો. અમારે ઘરે બાળકો છે ને તળતા હોય ને ત્યાં જ ખાવા મળે છે. હવે સેજવાર નીતરી ગયા બાદ આ બધો જ ગુવાર આપણે આ રીતની એક પ્લાસ્ટિકને કંતાન કહીએ છીએ આપણે, તે કોથળી ઉપર આપણે નાખી દેવાનો છે અને સૂકવવાની પ્રોસેસ કરવાની છે. તો બધો જ ગુવાર આપણે આ રીતે ફેલાવી લેવાનો છે. કંતાન અથવા તો પ્લાસ્ટિકની કોથળી હોય અથવા તમારી પાસે કોઈ કોટનનું કપડું હોય તો પણ ચાલે. હવે બધો જ ગુવાર આ રીતે ફેલાવીને આપણે 4 થી 5 દિવસ માટે તડકાની અંદર સૂકવવાની છે. તો અહીં જુઓ, પહેલો દિવસ થાય ને એટલે ગુવાર છે ને આપણો થોડો આ રીતે ચીમળાઈ જશે અને તેનો કલર પણ થોડો શામ થવા લાગશે અને એકદમ જ તે ડ્રાય થઈ જશે. તો 4 થી 5 દિવસ માટે આપણે આવી પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, જેથી ગુવાર આપણો સરસ ડ્રાય બનવા લાગે. હવે છે ને મારે 5 દિવસ થયા છે સૂકવતા અને તમે જોઈ જુઓ, ગુવારને આપણે હાથમાં લઈએ ને તો આવી રીતે છે ને તે થોડો ભૂકો થવો જોઈએ, એટલે એકદમ જ તે ડ્રાય થઈ જવી જોઈએ. આવી થોડી આમાં હાથમાં કટકી થવા મળે અને ભૂકો થવા મળે ને એટલે તમારે સમજવાનું કે ગુવારની કાચરી પ્રોપર રીતે સુકાઈ ગઈ છે. અને આ કાચરી છે ને સુકાઈને થોડીક બની જાય છે. તો તમે 1 થી 2 કિલો જેટલો ગુવાર પણ આ રીતે કરી શકો છો. તો તમને સારી એવી કાચરીનું પ્રમાણ મળશે. જો આ મેં ભીંડાની કાચરી પણ એવી રીતે બનાવી છે. જો તમારે તેની રેસીપી જોવી હોય ને તો એ પણ મને કોમેન્ટ બોક્સમાં લખજો, એટલે હું તમને એ કાચરી પણ બતાવીશ. અને આ ભીંડાની કાચરી પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો આ છે ભીંડાની કાચરી. એવી રીતે મરચાંની થાય, ગલકાની થાય, કોઠીંબાની કાચરીની રેસીપી પણ મેં મારી ચેનલમાં પોસ્ટ કરી છે. અત્યારે તેમાં 10 થી 15,000 જેટલા વ્યૂ આવેલા છે. હવે તેને આપણે ફ્રાય કરીશું. એટલે કાચરી એકદમ સરસ આપણી ડ્રાય થઈ ગઈ છે. હવે એક કાચરી નાખીને જોઈ જોવાનું તેલમાં.
તો થોડી આપણે કાચરી તેલમાં એડ કરીશું અને ધીમો ગેસ રાખવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો ફાસ્ટ ગેસ હોય અને તેલનું ટેમ્પરેચર વધારે હોય તો કાચરી એકદમ બળી જશે અને કાળી થઈ જશે અને ખાવામાં તે કડવી લાગશે. તો એકદમ જ આમ ધીમા તાપમાને આપણે તળવાની છે, આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો જુઓ કેટલી સરસ એકદમ જ રેડિશ બ્રાઉન જેવી થશે. અને આ કાચરી દાળ ભાત, ખીચડી કે કઢી ખીચડી હોય તો તેની સાથે પણ ખૂબ સરસ લાગે છે, શાક રોટલી સાથે પણ ખૂબ સરસ લાગે છે, અને શિયાળામાં ખાસ કરીને કાચરી ખૂબ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આ ગુવારના કાચરીની રેસીપી ગમી હોય તો રેસીપીમાં લાઇક અને કોમેન્ટ આપો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વધુને વધુ શેર કરો. તો ફરી મળીશું આવી એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.